હેરાફેરી 3 નું શું છે એક્ઝેક્ટલી? અરે બાપ રે. અરે આજ એમના સ્ટેન્ડઅપ નો પહેલો જોક હતો કદાચ. એમણે ગરમ મસાલામાં એટલી વાર કુક કરેલું ને પછી મૂકી દીધું છે. થિયેટર ચલાવે છે, ફિલ્મો ચલાવે છે, રેસ્ટોરન્ટ પર ગુજરાતીઓ જ ચલાવે છે. એ વાત મનનભાઈ ફોન કરે કે હલો પરેશ સર, તો કે નહીં દેવી પ્રસાદે બોલ કઈ મૂકે. મનનભાઈ ક્યારના એમનું નામ લેવડાય એવી રીતે ટ્રાય કરે. એક વાર નહીં મળ્યું. with a huge round of applause, let's welcome on the stage on the Lavari show the one, the only, the legendary Paresh Rawal. Thank you very much. Thank you so much. Thank you. સર આજ સુધી આટલા બધા એપિસોડ કર્યા છે, શો શરૂ થતા સ્ટેન્ડિંગ ઓવેશન ક્યારેય નહીં મળ્યું. મને ડર લાગ્યો કે ઊભા થઈને જતા તો નથી ને. અરે આ તો આ પારલા વાળો જ છે યાર. પરેશભાઈ, મને આજે વિશ્વાસ નથી થઈ રહ્યો કે હું તમારી બાજુમાં બેઠો છું. પહેલી વખત લવારીમાં અમે આટલા બધા એપિસોડ કર્યા છે. મારી સહેજ ફફડી રહી છે, તો પ્લીઝ. ના ભાઈ ના, મારી તમારાથી. સર, લેટ્સ ગેટ ધ એલિફન્ટ આઉટ ઓફ ધ રૂમ. હેરાફેરી 3 નું શું છે એક્ઝેક્ટલી? અરે બાપ રે. અરે એ પ્રશ્ન જ આપણે પહેલા કાઢી નાખીએ, હા, કારણ કે એ વિષય ચર્ચા જ નથી, કારણ કે બધાના મગજમાં એ પ્રશ્ન છે, એટલે એ આપણે ટોપિક એક વખત ચર્ચા. બૂટની અંદર કાંકરો ખૂંચ્યા કરે ને એવું થશે, એટલે પહેલાથી કાંકરો કાઢી નાખી. હા, એક્ઝેક્ટલી. હેરાફેરી થશે, 100% થશે, પણ અમુક ટેકનિકલ મુદ્દો છે. એટલે વચ્ચે જે બધું ફાટેલું હતું કે અક્ષય મારા પર 25 કરોડનો દાવો ઠોકે ને બધું, એ તો બધું હવે ઠીક છે યાર. એ તો પેલી કાચબા છાપ અગરબત્તી હતી. પણ આ શું છે કે એ મુદ્દો છે ટેકનિકલ બિટવીન પ્રોડ્યુસર એન્ડ એન એક્ટર, નથિંગ ટુ ડુ વિથ મી. એ બે જણાનું રિઝોલ્વ થઈ જાય એટલે પછી મારે સાઇન કરવાની છે. પણ એક વાત, ઇવન એટ ધ કોસ્ટ ઓફ મોડેસ્ટી હું તો કહું છું, નોટ બ્રેગિંગ, પણ if they are toying with the idea of doing Hera-Pheri without Babu Rao, then it will be a disaster. 100%. હવે આ શું છે, થોડી પેલી એમ થઈ જાય બહુ શેખી મારવા માંડે, પણ આજે ફેક્ટ છે યાર. કોક વાર તો સાચી વાત કરવી પડે. એટલે હવે એ બે જણાનું થઈ જાય, પછી અમને જ્યારે કહેશે કે તમે અહીંયા સાઇન કર્યું તો અમે કરી દીધું, એઝ સિમ્પલ એઝ ધેટ. પણ નથિંગ ટુ ડુ વિથ મી, પણ ઇટ વિલ હેપન 100%. ક્યાં વાત. સર, મેં છે ને તમે જે પેલી કીધું ને કે પેલું આવ્યું હતું કે 25 કરોડનો કેસ કર્યો છે, તો એના પર કોકે તો મીમ બનાવેલું. તેમાં બી પાછળ તમારો ઓડિયો નાખી દીધેલો કે અક્ષય કુમારે ટોક્યો પરેશ રાવલ પર 25 કરોડનો લોસૂટ, અને પછી કટ્ટુ કરોડ વો ભી 25, તેરા બાપ यहाँ छोड़ के गया था कि तेरी माँ. ના, પણ હવે હેરાફેરી બનવાની છે ફરીથી, એટલે જાણીને આનંદ થયો. જ્યારે બનશે વીલ વેઇટ ફોર ધેટ મોમેન્ટ, કારણ કે તમે એટલા બધા મીમ કમ્યુનિટીના લોકોને એટલે આમ એમ્પ્લોયમેન્ટ આપી છે તમે, લિટરલી. તમારા એટલા મીમો બન્યા છે, મીમ્સ બન્યા છે. દરેક પિક્ચરમાંથી 10-10, 12 મીમ મિનિમમ. એક તો મને જ મગજમાં આવ્યું, કારણ કે મનનભાઈ કેટલા ટાઈમથી તમને મેસેજ કરતા હતા, અને મને દર વખતે મનનભાઈ ઓલમોસ્ટ કેટલાય મહિનાઓથી કે મેં આ વખતે પણ પરેશ સરને પૂછ્યું. તો એક પોઈન્ટે તો મને લાગ્યું કે મનનભાઈ ફોન કરે કે હલો પરેશ સર, તો કે નહીં દેવી પ્રસાદે બોલ કઈ મૂકે. ના, હું એક વાત બહુ નિખાલસતા સાથે કહું. મને છે ને મારી માતૃભાષામાં જે શો થતો હોય છે એમાં મને જવાનું બહુ જ ગમે છે, પણ સાથોસાથ હું જ્યારે અમુક લેવલનો કંઈ વિચિત્ર લેવલનો શાય માણસ છું કે મને આટલું બધું એટેન્શન મળે ને મારી ફિલ્મ સિવાય, મારી એક્ટિંગ સિવાય, કે મારા નાટકો સિવાય, એ મને થોડું અજુગતું લાગતું. મને એમ લાગે કે મેં મારું કામ કર્યું છે, એમાં આટલો બધો પ્રેમ કે આટલું બધું ફોકસ છે એના માટે, એ થોડું મને અનનર્વિંગ લાગતું. દેટ ઇઝ આઈ એવોઇડ નોર્મલી. દેટ વોઝ ધ રીઝન. પણ હવે રેવાયું નહીં. હા,
મેં વધારે પડતી ફિલ્ડિંગ ભરતી હતી મેં લિટરલી તમને આજે કિડનેપ જ કર્યા છે એવું કહેવાય. તમે સ્ટેન્ડઅપ ટ્રાય કર્યું છે કોઈ પણ વખત આમ? ના યાર મને સ્ટેન્ડઅપ મારે કરવું છે ટ્રાય, કારણ કે અને પાછું શું છે કે જ્યારે સ્ટેન્ડઅપ શરૂ થયું ત્યારે મેં એવા લોકોને જોયા કે યાર આ તો મેં બહુ અઘરું છે, જેને કહેવાય ને થોડું ફ્રાઇટનિંગ લાગે તમને, કારણ કે તમારી પાસે એટલો અભ્યાસ પણ હોવો જોઈએ કે બારીકાઈ તમારા સ્વભાવની બારીકી એને તમે કેવી રીતે રજૂઆત કરો છો, કેવી રીતે કોમેડી લેવલ પર તમે એને જુઓ છો, એ બધી હોવી જોઈએ વાતો, તો કરી શકો. પણ નોર્મલી શું થાય છે, ફિલ્મના એક્ટરો કે નાટકના એક્ટરો વી આર સપોર્ટેડ બાય રાઇટર્સ ડાયલોગ્સ. અમે રાઇટરોની ફૂંકેથી ફૂલાયેલા ફુગ્ગા છીએ યાર. એટલે અમારી પાસે અમારું ઓબ્ઝર્વેશનો પણ એને મૂકવાની રજૂ કરવાની અમારામાં કળા ના હોય કે સૂક્ષ્મતા ન હોય, અને એક ડિપેન્ડન્સી આવી ગયો છે ને ભાઈ યાર ચિરાયું છે ડાયલોગ લખશે, મનન છે ડાયલોગ લખશે, બોલી લેશું, અને નાનું મોટું અમે જે ઇમ્પ્રોવાઇઝ કરીએ એમાં તો જાણે અમે કોઈ બહુ મોટો તીર મારો એવી વાવા થતી હોય છે, વિચ ઇઝ સાવ જેને કહેવાય કોઈ એની વેલ્યુ નથી હોતી. કોઈ પણ કરી શકે યાર. તમે પેલું જે નેટ મૂકી હોય એના પર તમે આમ કરો તો કૂદકો વાગે જ યાર, પણ એ નેટ હોવી જોઈએ મજબૂત, એટલે એ જે મટીરિયલ હોય એના પર તમે ઇમ્પ્રોવાઇઝ કરી શકો. પણ નોર્મલી મેં જોયું નથી કોઈ એક્ટર એ આવી રીતે કર્યું હોય સ્ટેન્ડઅપ કોમિક. સ્ટેન્ડઅપ કોમિકવાળા છે એક્ટિંગ કરી શકે છે, એ જેવું છે ને કે ભાઈ તમે સુનિલ ગાવસ્કર એક્ટિંગ કરી શકો પણ આપણે બેટ ન પકડી શકીએ, સિમ્પલ છે યાર. આ એવી વસ્તુ છે, એટલે આ અઘરી વસ્તુ છે ને કરવી જોઈએ. પણ તમે સ્ટેન્ડઅપ કરશો તો બહુ મજા આવશે. ના, ગુજરાતીમાં મારે સ્ટેન્ડઅપ કર્યું તો મારી માટે આ આદર્શ કોણ છે ખબર છે કે ભાઈ દાખલા તરીકે ઝાકિર હુસૈન છે કે જે સ્વભાવની બારીકીઓ એમાંથી હ્યુમર ગોતે, ઝાકિર જે ખાન. માત્ર જોક ન હોય. ઝાકિર ખાન હા યા તમે એકદમ તબલા વાદક પર જતો રહેલો. હા, ના, I think આ જ એમના સ્ટેન્ડઅપ નો પહેલો જોક હતો કદાચ. એટલે એ છે, એ બધા ચેમ્પિયનો છે. ઇવન પેલો અમિત ટંડન નામ છે ને, અમિત હા, ટંડન, હા. પછી વિપુલ ગોયલ, આ લોકો બધા સરસ લઈ આવે, મજા આવે ને. અને અમારે પિક્ચરમાં આવી કોમેડી સામે લડવાનું હોય છે, અને અમારામાં જણનારીમાં જોર જોઈએ નથી. તમને ખબર છે અમારા રાઇટરોમાં આ દૈવત કૌવત નથી, આ ઓબ્ઝર્વેશન બી નથી. ચિરાયુ એ થામામાં તમારે જે ડાયલોગ લખેલા, આવું છું. ના, આમાં ટ્રીક શું છે ખબર છે? અમે બધાએ નાનપણમાં તમારી જ પિક્ચરો જોઈ, એનાથી હ્યુમર શીખી લીધું, અને હવે એ જ ઇન્ડસ્ટ્રીનું ઓવર પાવર કરીને અહીંયા બી પોતાનો જ રોજગાર ઘૂસડી Recycling. એટલે તમે આટલા બધા નામ લીધા, પણ હું વેઇટ કરતો હતો કે કદાચ કોમેડી ફેક્ટરીનું નામ આવે એટલે. સાક્ષાત શો પર આવી ગયા. ચાલે પનનભાઈ, ચાલે. અમે પણ ઝાકિર હુસેન જ છે. તમે અમારું સ્ટેન્ડઅપ જોયું છે? હા, મેં જોયું છે ને, કેવું લાગેલું મને તમને? મજા આવે, સાચે મજા આવે યાર. અને લવારી શું કેવું લાગે તમને? મને લવારીમાં બહુ મજા આવે, કારણ કે આ અમુક જુદા લેવલનું પોડકાસ્ટ તમે કહી શકો. હા, બેસાડીને 4 જણા ભરડો લે છે ચારે દિશામાંથી. મજા. પણ મને છે ને આમાં તમારી કોમેડીનું પ્રમાણભાન મને ગમે છે, અને અમુક પ્રકારની જે ડિગ્નિટી જે છે ને એ છે. કારણ કે એને તો ઘણીવાર બીજા બધા કોમેડિયનોને જોયા છે આપણે કે કોમેડીના નામે છકી જતા હોય છે, છાકટા થઈ જતા હોય છે, ગમે એમ બોલતા હોય છે. અને બીજું એ છે, સૌથી ઉજળું પાસું, સબળ પાસું એ છે કે ગાળ નથી આમાં. ના એટલે એક ટાઈમે અમારું હતું એવું, હા, તો એ ટાઈમ મેં જોયો નથી. એટલે એટલા જ માટે નથી જોયો કદાચ તમે. એ છે ને એ સર, વિપુલ હુસેન હતો. જસ્ટ સમ અનધર ગાય. પણ હવે સારું એવું થઈ રહ્યું છે. ઓમ તું કઈ બોલે નહીં એવું છે? એમને કીધું ને કે પેલું હમણાં બોલવાની વાત કરીને હું એ જ કહેવાનો હતો કે હું તો ઘરનો કશું બોલ્યો જ નથી. છાપટો કઈથી થવું? ઓમની એકચ્યુઅલી બર્થડે છે કાલે, એટલે 12 વાગે. હમણાં હા. બે અરે કલાક. ક્યાં બાત, હેપી બર્થડે ભાઈ. અરે થેન્ક યુ સર, થેન્ક યુ. મારા મગજમાં તો હમણાં બધા કેરેક્ટર જ કાઢને ફરી રહ્યા છે, આમ પેલું કલાઇડોસ્કોપ જેવા અલગ અલગ. પણ મોટા ભાગે કોમેડી કેરેક્ટર્સ બધાને યાદ આવશે, મને તો નેગેટિવ રોલ્સ બધા Yes. યાદ. મારા નસીબમાં જે અમુક જે રોલ આવતા હતા ને વિલનના, એવા ગંદા અને પેલા આવતા હતા 3 પૈસાના રોલ, કે એને અમ્યુઝિંગ બનાવવા માટે હું એમાં જુદી રીતે પેલું કરતો. એટલે હું મારી જાતને અમ્યુઝ કરતો કે આ કમસે કમ આ સીન તો કરી શકું, આ શૂટ તો કરી શકું, ભોગવી શકું, કે નહીં તો માથું ફરી જાય. એવા ગંદા રોલ આવતા. એને અમ્યુઝ કરવા માટે હું જે કરતો હતો એ મારા હિસાબે મારા માટે કોમેડી હતી.
પણ સાવ તમે કોમેડી કહીશું કે એવું અંદાજ અફરાણ એના પહેલા પણ એકાદ આવેલું હતું, if I'm not mistaken, એકાદ આવેલું ઉદય તો હતું. એના પછી આવેલું. દોડ. જે 3-3 નો જોડે દોડ. હા પણ એ ભાઈ દોડ અલગ લેવલની કોમેડી હતી. ટેગલાઇન્સ વાળું ને It was very dark. It was like અલગ જ હતું. હા એ નાસ્ટી અને બહુ મજા આવે યાર. મને એમાં કરવાની બહુ મજા આવે. કેરેક્ટર ને હા પેલા નાના છોકરાના ગાલ ખેંચી દે છે ને પરેશભાઈ. અંડે વાળું શું હતું એ ડાયલોગ? ના ના એને એને બીજું. એ ખૂબસૂરત. એ ખૂબસૂરત હા એ ખૂબસૂરત હતું. હા. જેમાં એગની ટેગલાઇન બધું એડમાં જ વાત કરતા મિક્સ થઈ ગયું. હા સંજય છેલ્લે ડાયરેક્ટ કર્યું, સંજય દત્ત હતો એમાં. યા એ પિક્ચર જેમને ના જોયું પરેશ સર દરેક ડાયલોગમાં ટેગલાઇનમાં સંજય દત્ત ગુસ્સે થાય છે ને કે અરે मान जा मेरी बात तो કે 1 मिनट कूल डाउन दूध में डालो आइस वेरी नाइस આવું કશું. ગરમી में डालो दूध में आइस दूध बन गया वेरी नाइस. દૂધ. પણ એક સીન છે સર જે અમારું એ ગિલ્ટી પ્લેઝર છે અને અમે યુટ્યુબ ખોલીને એ રેન્ડમલી ઓપન કરીને જોતા હોય. ચિરાગ કે છે દિલ વાલેનો સીન હવેલી पे आ जाना. એ અલગ જ છે કારણ કે એમાં શું છે સુનિલ શેટ્ટી બહુ જ પ્રયાસ કરે છે કે અકળાવે કે હવેલી पे आ जा क्या करना है हवेली पे क्यों आऊं मैं हवेली पे मंडे तो क्या हवेली पे आ जा तो क्या अरे थूकता हूं मैं ऐसे पैसों पे तो परेश भाई पॉज ले पलटे मैं थूकता हूं तेरी सूरत पे પછી બીજો પોઝ લે થૂક કે દિખાઓ અને ત્રીજો પોઝ હવેલી पे आ जाना. આ બધું તો તમે ઇમ્પ્રોવાઇઝ જ કર્યું હશે ને લાઈક હવેલી અને અમુક વાર તમને અલાઉ કરે, અમુક વાર ન કરે. પણ જે શું છે સરવાળે તો યાર એ ડિરેક્ટરમાં સેન્સ છે કે જે ઓકે કરે છે હું એને માન આપું છું કે ભાઈ તમે તો ગમે એ કરો, તમને તો રાણીનો હજીરો લાગે પણ પેલાને ન લાગે તો પેલો તો ડબ્બામાં દાટી દે. પણ એ જે છે પણ ઘણીવાર હવે નીરજ જેવો હોય કે પ્રિયદર્શનનું શું હતું એક આમાં પ્રિયદર્શનને ગુજરાતી તો આવડતું જ ન હોય ડેફિનેટલી મલયાલી માણસ, એમનો હિન્દી ઉપર પણ કંટ્રોલ બહુ ઓછો, બહુ પાતળો કંટ્રોલ, એટલે બિલકુલ નહીં સમજે નહીં. એટલે નીરજ હતો જે નીરજ એમને સમજાવે. અને નીરજ શું કરતો કે પછી મને કે આપણે છે ને જરા જોરથી બોલ્યો તો અમે જોરથી બોલીએ ડાયલોગ એટલે પેલા લાઇટવાળા એટલે પ્રિયદર્શનને શ્રદ્ધા બેસે કે ના બરાબર આ વાતમાં દમ છે. નહીં તો એમને હિન્દી પણ નહોતું આવડતું. એટલે નીરજે લખેલું હોય ને પ્રિયદર્શને પછી કોઈ છોડી દીધા આ લોકોને કરવા દે, લોકો જે કરે બરાબર જ કરે. પછી અમે ઇમ્પ્રોવાઇઝ કરવાનું શરૂ કરેલું. પ્રિયદર્શન કેમ્પમાં તો બહુ ગજબ મૂવીઝ આવી 2000માં. બેક ટુ બેક. એક થી એક અવ્વલ નંબર જે અત્યારે પણ રીરન્સમાં બધા જ ગુજરાતીઓ જોવે છે અને બધા જ કેરેક્ટર્સ બધી નીરજની. હા નીરજ વોરા બિગ લોસ ટુ ધ કોમેડી કમ્યુનિટી એકચ્યુઅલી. એમનું ટાઈમિંગ અને એમનું આજે અમે સવારે જ વાત કરતા હતા પેલું ચાકોનું જે કેરેક્ટર હતું એનું દોડમાં ખતરનાક કરેલું એને યાર. ખતરનાક. પણ પેલું થાય કે આમ તમે હવે ખબર નહીં આંકડો તો મને હું અંદાજો બી લગાવું તો કદાચ 650-700 પિક્ચર કદાચ તમે મિનિમમ કરી હશે મારા ના હિસાબે. એટલી બધી નથી કરી યાર. એટલે અમે તો એટલી બધી વખત જોઈ છે ને એમ એટલે એ અને ઇન્ડિવિજ્યુઅલી એટલી વખત જોઈ છે એમ. તો હવે આ બધા તમે બી વર્ષમાં લગભગ 15-20 પિક્ચર તો કદાચ જોડે કદાચ થતી જ હશે એવરી મંથ. પહેલા કરતો તો હા તો પણ હવે ત્યારે આ બધાનું જે નરેશન આવે સપોઝ તો એ બધાના નરેશન કોઈ ના ગમતું હોય પણ તેમ છતાં હવે જોડે જે બધા પ્રોડ્યુસર્સ છે કે ડિરેક્ટર છે તે બધા જૂના કામ કરેલા મિત્રો બી હોય તો પણ તો બી તમારે નરેશનમાં બેસવું પડે. તો એ નરેશનમાં કોઈ વખત એવું થાય કે હવે ઊભા થઈને જવું છે પણ હું કોઈ દોડ નરેશનમાં બેસતો જ નહોતો કે મારે ઊભા થવાનો સમય આવે. જેન્યુઅલી નહોતો બેસતો કારણ કે મને નરેશન મને ખબર તું સારું નરેશન કરે તું એમ કે ભાઈ સરસ સૂર્યાસ્ત થઈ રહ્યો છે, નદી કિનારે છે, ટ્રેન આવી રહી છે, એટલે મારું ધ્યાન એ વિઝ્યુઅલાઇઝ કરવામાં જ્યારે વાર ટ્રેન આવી રહી છે આ છે તે, અને પછી હું જ્યારે ટ્રેન અને સૂર્યાસ્તમાંથી પાછો આવું ત્યારે તારી વાર્તા આગળ વધી ગઈ હોય. એટલે આઈ ઓલવેઝ ઇન્સિસ્ટ ઓન ધ સ્ક્રિપ્ટ. કારણ કે થિયેટરની આદત છે એટલે સ્ક્રિપ્ટ હું વાંચી શકું. મને ખબર ન પડે તો પાનું ફેરવીને પાછું વાંચી શકું. પણ નરેશન બહુ ડિસેપ્ટિવ છે. હા ટ્રેન બી રિવર્સ લેવાની બહુ વાર લાગે. એક અમારા પીડી મહેરા કરીને રાઇટર હતા, ઉમેશ મહેરા, અને એ કેમ્પના એ શું કરે જ્યારે નરેશન આ લોકો હોટલમાં રૂમ બુક કરે અને આવે એટલે પીડી મહેરા આવે પ્લાસ્ટિકની થેલી લઈને આવે, અરે ફોન બાજુ પર એ કરી દો કરે, આમ બધું આમ સન્નાટો જાણે શું એ કરશે ને પછી શરૂ કરે ઘાસલેટ જેવી વાત હોય. કોઈ વાતમાં દમ ન હોય. પણ જ્યારે એ ક્લાઇમેક્સ ઉપર આવે ને ત્યારે કે હીરો આયા હિરોઈન કા એવું, અને પોતે
આવેશમાં આવીને પોતાના કપડાં ફાડે. હકીકતમાં એટલે આ ફાઇટ થઈ છે ને બાપો ગુસ્સે થયો છે, હવે તો ઘમાસાણ યુદ્ધ થઈને એમાં પોતાના કપડાં ફાડે. અને પછી આમ હાફીને બેસે એટલે બધા જે સાંભળતા એમને લાગે યાર આ તો ખતરનાક નરેશન કર્યું છે, આનો શ્વાસ ચડી ગયો છે, પંખો થોડો ફાસ્ટ બાસ કરે. પછી કૈસા લગા એમ પૂછે, અરે હા ફર્સ્ટ કોઈની કહેવાની હિંમત ન કે કાસલેટ હતું યાર. પછી શાંતિથી કે અરે उमेश जी अपना आदमी भेजिए नो गाड़ी में मेरा कुर्ता पड़ा है वो लेके आए. એટલે કુર્તો લઈને જ આવ્યો હોય બીજો. આ આવેશમાં કે ઇન્સ્ટિંક્ટિવલી નથી ફાડ્યો એને, એ તૈયારી સાથે આવેલો કે વાર્તામાં ન ફાડી શકો તો કુર્તો ફાડીને એને ઇમ્પ્રેસ કર્યા. એટલે આ બધું બહુ ઢોંગ હોય છે. રૂમમાં તમારા બધાનો વિચાર આવે કે જે લગી પેલો કુર્તો આવતો હતો ત્યાં સુધી તમે એને જોયા કરતા હતા આમ ફાટેલા કુર્તામાં. એમાં પાછું વાળ હશે અમુક વાર તો. એક વારમાં ફાટે બી ના, એટલે એમને આખું પેલું જોર લગાવતા ઓકવર્ડલી જોતા હશે કે આ ફાટતું ના પણ નહીં. હકીકત છે, આ પેઢી મેરા કરી હકીકત છે, આ ફેક્ટ છે. પણ તમારું તો મિક્સ થઈ જતું હશે ને, એ તમને સનસેટમાં કુર્તો પાડતા દેખાતા હશે. તો કામની વાત છોડો ને, તમે એમ ક્યાંથી મૂળ મૂળ પારલાનો. એમને એટલે ગુજરાતમાં કઈ રૂટ્સ? રૂડસરમાં આમ એટલે પલિયડ, અમદાવાદની બાજુમાં છે પલિયડ કરીને જગ્યા, 1 કલાક દૂર ત્યાં. અચ્છા. પણ બોર્ન એન્ડ બ્રોટ અપ ઇન મુંબઈ. અચ્છા, ઓકે. તો પલિયડ આમ જવાનું થાય ખરું હા, કે? થાય. ઓ નાઇસ નાઇસ. તો ત્યાંનું શું આમ તમને કોઈ જગ્યા એવી ખરી પલિયડ કે પલિયડ તો ત્યાં આમ કોઈ એવું ખરું આમ તમે બેસો ને ત્યાં સુકૂન કે વેકેશનમાં આ દિવસે ત્યાં જવાનું અને છે? વેકેશનમાં નહીં પણ સ્કૂલમાં હતો ત્યારે અમે ઘરેથી જતા હતા ઉનાળાની રજા હોય ત્યારે. પણ મને તે ગામ ગમતું, મને એ ઉંમર હતી રખડવાની. પછી ગયો છું, ઘણી વાર ગયો છું, પણ હવે શું છે અમારા ગામ પણ આપણા બધાના ગામ લગભગ હવે અમેરિકા જેવા થઈ ગયા છે યાર. ઓહ. બેક બીન્સ ઓન ટોસ્ટ મળતું હોય પાદર ઉપર એસિસ્ટન્ટની સામે ને એ બધું યાર, ચીલી ચીઝ ટોસ્ટ ને બધું. એટલે એ છે ને અમુક સિન્થેટિક પણ આવી ગયું, મને એ રીતે જવાનું નથી ગમતું. અચ્છા. અને આઈ પ્રિફર ટુ સ્ટે ઇન મુંબઈ યાર, ઘરે યા એવી છે. આટલા વર્ષો. અને છેલ્લે જ્યાં બેસવાનું છે એની જ આદત હમણાંથી પાડવી ને. તમારું ફેવરેટ ફૂડ શું છે એકદમ આમ જે ગુજરાતી હોમ કુકડ. ગુજરાતી દાળ ને ભાત? બધું કંઈ પણ હોમ કુકડ. તમે કુક કરો પોતે? ના, મારે ખાવાનું તો કેવી રીતે કરી શકું? એમણે ગરમ મસાલામાં એટલી વાર કુક કરેલું ને પછી મૂકી દીધું છે. બનાવીને ફેંકી દીધું છે બધું. સોરી. ઓ માચે ઓ અરે બાપરે. આ છે ને એની છે ને એ આંગળી પર વાગ્યું ને તો પેલા તાળી આપી જોડતી. સણકો વાગ્યો ખાલી એમ દુખી નહીં રહ્યું. અંકલ મેં આંબો વન ઓફ ધ ફેવરેટ ફેવરેટ કેરેક્ટર્સ. કેરેક્ટર્સ. એ બહુ જોરદાર. પણ તમારે નેગેટિવ રોલ બહુ ગજબ રહ્યા છે. હું થોડા દિવસ પહેલા જ તમન્ના મૂવી જોઈ રહ્યો હતો. તમન્ના વોઝ નોટ નેગેટિવ. હા એટલે આઈ એમ જસ્ટ ટોકિંગ અબાઉટ ધેટ ફેઝ કે જ્યારે તમે બહુ બધા નેગેટિવ જેમ કે સર છે, અને તમન્ના મૂવી વોઝ વેરી બ્યુટીફુલ. ખાસ કરીને પેલો સીન છે જેમાં મનોજ બાજપાઈ છે, તમે છો, Yeah. પૂજા ભટ્ટ છે, અને પછી એક કોઈ એક્ટર હું નામ ભૂલી ગયો. એ નાની છોકરી છે આલિયા છે. એટલે હવે મોટી થઈ ગઈ છે. હવે મોટી થઈ. ભાઈ ક્રેઝી તમન્ના નામના પિક્ચરમાં આલ્યા ક્રેઝી. પણ એ સીન જોવા જેવો છે. તમન્ના વાળો હું બહુ ઇમોશનલ થઈ ગયો જ્યારે પહેલી વખત જોયો. ત્યારે બહુ નાનો હતો, હું સમજી નતો શક્યો એટલું. અને પછી મેં હમણાં રિસેન્ટલી પાછો જોયો એ સીન જ્યારે તમારી સાથે વાત થઈ ત્યારે. ઇટ ઇઝ એ ટ્રુ સ્ટોરી છે ને. એ ટીકુ નામનો જે હતો એની મધર એક્ટ્રેસ હતી, નાઝનીન બેગમ. એટલે એ જમાનાની તોપ એક્ટ્રેસ અને સખત પૈસાવાળી. અને પછી કાળક્રમે બધું જતું રહ્યું અને એને 4 છોકરા. 4 છોકરા એમાંથી આ ટીકુ હતો એ હિજડો હતો. બાકીના જે 3 હતા એની સંભાળ રાખતો નહોતો. ટીકુ આઉટ ઓફ શિયર લવ માની સંભાળ રાખતો હતો. અને ઝૂંપડપટ્ટીમાં રહેતા હતા યાર એ લોકો, માહિમમાં ક્યાંક. અને સવારે ઉઠીને માના જે જૂના જૂના કોસ્ટ્યુમ હોય ને એને ઇસ્ત્રી કરીને રાખે, અને પેલી સવારે ઉઠીને એ પહેરી લે. શી વોન્ટેડ ટુ બી ઇન ધેટ ઇરા, એ ઝોનમાં. અને એ ખરેખર એવો ટાઈમ હતો, કારણ કે મહેશ ભટ્ટ ન્યૂ ટીકુ, મહેશ ભટ્ટે જ ઇન્ટ્રોડ્યુસ કરેલો. તો કે અહીંયા એન્કલ ઉપર ડાયમંડ સ્ટડેડ વોચ પહેરે નાઝરીન બેગમ. અને તમે પૂછો ને બેગમ ટાઈમ કે વક્ત क्या हुआ, मेरी जूती देख, એમ કરીને પગ આગળ કરે. આ વૈભવ એણે જોયેલો. અને પછી એની માં મરી ગઈ તો આ ટીકુ જે છોકરી લઈ આવ્યો એક જ મકસદ હતો એનો
એટલે પૂછ્યું કે તું કેમ છોકરી એટલે કચરાના ડબ્બામાંથી છોકરી ઉપાડેલી 6 મહિનાની બી નહોતી કે કેટલા દિવસની હતી અને પેટ ઉંદરો ખાઈ ગયા હતા. એ છોકરીને લઈ આવ્યો અને સારવાર કરીને પૂછ્યું તે કેમ આ કર્યું તો કે મુझे કફન ઉઠાને વાલા કોઈ चाहिए ના. આ વાત અને આને તમે ઈજડો કહો છો બોલો. મર્દનો મર્દ હતો યારે. કમાલ માણસ હતો યાર, કમાલ માણસ. રોલ તમે બહુ બહુ મજા આવે છે ને મહેશભાઈ ત્યારે ફૂલ એમના એલિમેન્ટમાં હતા. હા એટલે એમના સબ્જેક્ટ આવા બધા ડાર્ક રહેતા, ડ્રામેટિક રહેતા, રિયલ રહેતા અને હ્યુમન રહેતા, એટલે બહુ મજા આવતી. મનોજ બાજપાઈનું કેરેક્ટર જ્યારે તમન્નાને મારે છે અને જ્યારે તમારું જ્યારે રિએક્શન હોય, ટીકુનું જે રિએક્શન હોય છે એમાં હું રડી પડેલો. જોજો જ્યારે પણ તમારે જોવું એ મૂવી છે આઈ થિંક ભલે યુટ્યુબ મનનભાઈ સ્પોઇલર આપી દીધું પણ જોઈ લેજો. બહુ એ પણ માસ્ટર ક્લાસ છે, તું ખાસ જોજે. હા હું તો એ તો મારી તમન્ના છે કે પિક્ચર હું જોઉં. ટીકુભાઈ સાથે બેસીને જોજે તલસાણિયા. પરેશભાઈ તમે હવે અમદાવાદ પોલિટિક્સ છોડી દીધી ને તમે? એકદમ, એકદમ. કેમ? યાર નથી એટલે આઈ એમ નોટ કટ આઉટ ફોર દેટ, નંબર 1. નંબર 2, ગયેલો તો લિમિટેડ ઇનિંગ રમવા માટે જ ગયેલો હતો. કારણ કે મને તો ઘણી વાર સ્વરૂપ મને કહે કે તું આ સોસાયટીના ઇલેક્શનને લાયક નથી. તને કોણે ટિકિટ આપી? કારણ કે તમે કોઈને કહો કે હું તમારું કામ કરીશ અને પછી વોટ એવર રીઝન તમે કામ ન કરી શકો. એન્ડ દેર આર સેવરલ રીઝન્સ કે તમે ન કરી શકો કામ. કે તમે જે આપણે ફિલ્મમાં તો કેવું છે કે તમે બોલ્યા એક્શન એટલે આપણે એક્શન કરીએ, ગુડ બેડ ઇન ડિફરન્ટ વોટ એવર, પણ ત્યાં તો એક્શન બોલ્યા પછી સ્ક્રિપ્ટ લખવાની શરૂ થાય. એટલે એ જે ટાઈમ લાગે એમાં તમે ન કરી શકો. આ તો યાર આ મજા નહીં આવે. એટલે એ બધા ઘણા બધા કારણો હતા. એટલે અને અમે હું એક જ ઇનિંગ રમવા ગયો હતો. મારે ક્યાં પોલિટિકલ કરિયર બનાવવી હતી. અને લોકો નોર્મલી શું છે કે તમારી જ્યારે ફિલ્મની કરિયર પતી જાય ત્યારે પોલિટિક્સમાં જાય. મારી ભગવાનની ધમ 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 ચાલતી હતી ત્યારે હું ગયો હતો. ખરું કહેવાય નહીં પણ બરોડાથી લડ્યા હોત ને જો તમે જો પણ બરોડા કહું, બરોડા છે ને મને આખા ગુજરાતમાં તમે બધા સિટી જો બરોડા પોતાનું કેરેક્ટર જાળવી રાખ્યું, બાકી બધા સિટીના કેરેક્ટર બદલાયા છે. એ આઈ થિંક સર એ છે ને કોઈ તો ચાર અમદાવાદ હોય, લોકો છે. રાજકોટ હોય, સુરત હોય, જામનગર હોય, ભાવનગર, બધા પોતાના કેરેક્ટર ચેન્જ કરે. બરોડા પોતાનું કેરેક્ટર જાળવી રહે અને હકીકતમાં સંસ્કાર નગરી. તમને આમ શાંત થાય, એની લય, એના લોકો ત્યાંના શાંત. હા એ છે તઈ લાઈક હવામાં જ રિટાયરમેન્ટ છે. યા હા પણ સાચી વાત છે. ભાઈ એનો લય મજાનો લય છે. બેન્જામિન બટન તઈ જ જન્મેલો. એમાં શું છે કેરેક્ટર એટલે આજ કારણ કે અમારે ત્યાં છે ને દરેક સેવસળની લારી પર એક ચોક્કસ પ્રકારની તરી મળે છે, તો એ બધે જ સેમ મળે. એટલે એના લીધે અમારું કેરેક્ટર જળવાય. કોમન કેરેક્ટર. અને ચિરાયુ એક બહુ મસ્ત વસ્તુ કહેતો હતો કે બરોડાનું કેરેક્ટર કેમ જળવાયેલું છે. કારણ કે શું છે ત્યાં એક છોકરા છે, 4 છોકરા જે લોકો એ કેરેક્ટરને લઈને આવી રીતે મુંબઈ બી આવે છે ને અબ્રોડ બી જાય છે ને તેમ છતાં કેરેક્ટર સ્પ્રેડ કરે છે. કંઈક તો છે સર, ગજબ છોકરાઓ છે. આમ ના ના મને ખબર છે, લોકો કહે છે ને કોઈ એમને ઓસ્કર આપવા માંગતું તો એ લોકો ફાફડા અને એ લેવા લોકો એટલા જબરા છે, એ લોકો પોતે નથી માનતા. વેરી ડાઉન ટુ અર્થ, સમટાઈમ્સ અંડર ધ અર્થ. કુંપળ બનીને ઉગે છે. તમારો ફેવરેટ કો એક્ટર કોણ કામ કરવા માટે? નસીર, ઓમ, મારી એટલે જેની પાસેથી તમે કંઈક શીખીને જાઓ. શૂટિંગમાંથી માત્ર પૈસા લઈને ઘરે જાઓ એવું ન થવું જોઈએ. 2 વર્ષ શીખીને બી જાઓ કે મજા આવે. એમની જોડે બેઠા હો ત્યારે બિટવીન ધ શોર્ટ્સ વધારે મજા આવે. જ્ઞાનની વાત થતી હોય, કોઈ પુસ્તકોની વાત થતી હોય, કોઈ સારી પિક્ચરની વાત થતી હોય, કોઈ કેરેક્ટરાઇઝેશનની વાત થતી હોય, એટલે બહુ મજા આવે. અક્ષય કુમાર સાથે કામ કરવાનું કેવું કે એ મજા આવે, મજા આવે. બરાબર. અને સુનિલ શેટ્ટી ને બધા? હા. એટલે અમે વિચારીએ કે હવે પૂછીએ હું. ના મને તો ખબર છે પ્રશ્નો, પણ સર છે ને આમ આવડતથી એકદમ ના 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 એ એક ઇનિંગ તો પોલિટિકલ રમીને આવ્યા છે એટલે ખબર જવાબ કેટલા હતા. ના પણ આ બધા કલાકારો છે એમની જોડે બહુ મજા આવે. કારણ કે તમે ઓલવેઝ તમે એ જ જોતા હો કે એ સત્સંગ થાય, ખાલી સંગ ન હોય. એ થવું જોઈએ. સર તમારા આટલા બધા વાયરલ કેરેક્ટર્સ છે, આટલા બધા લાંબી તમારી વર્ક પ્રોફાઇલ રહી છે, તમને અડવિતરામાં અડવિતરી ફેન રિક્વેસ્ટ શું આવી છે આજ સુધી? કે પછી કશે કોઈ ઘેરી લે અને એવી રિક્વેસ્ટ કે એવા વખાણ કરે કે તમને લાગે કઈથી મારે ઘરે જવું છે હવે?
આવું થયું જ કોઈ યાર? ફેન રિક્વેસ્ટ તો અરે એવું તો ફેન રિક્વેસ્ટ તો એટલે હવે આ જ્યારે આ હેરાફેરીની આ બધી ચાલતી હતી ક્રાઇસિસ એ બધી ચાલતી હતી કોન્ટ્રોવર્સી, ત્યારે એક છોકરાનો કાગળ આવેલો મને, છોકરો જ હશે મારા હું સમજી શકું છું, આપ કીજીએ વરના મેં આપની નસ કાટ લૂંગા. અરે બાપરે. અને એક કાગળના નીચે એટલે યુ કેન સી લોહીના ડાઘા હતા. એટલે આઈ કોલ્ડ हिम, अब मैं कोई क्या है नहीं आप कीजिए नहीं तो मैं वाकई ये तो अभी आया है पूरा लथपथ आएगा पूरा, मैं भेजूंगा मैं आपको. એટલે આવું બના ધીસ ઇઝ તમારે ઇન્સેન. એવાને AI જનરેટેડ વિડીયો મોકલી દેવાનો કે જો રિલીઝ થઈ ગઈ. બાકી ફેન લોકો હોય છે પણ મને મને એ બધા આઈ ડોન્ટ નો. આપણે અમારામાં તો સર આવું કોઈ ડાયહાર્ડ આવો ફેન ઊંધું મળે છે કે પ્લીઝ કોમેડી બંધ કરો નહીં તો અમે કાઢો. ત્યાં તો પેલું બી મળે. મળો તો ગયા ને તો તુમારી નસ કાઢું. મને આવો એક ફેન મળેલો. એકચ્યુઅલી મને લોહીથી એક પત્ર આવ્યો હતો જ્યારે હું આરજે હતો ત્યારે. હેલા? હા, કારણ કે ત્યારે હું દેખાતો નહોતો. એડવાન્ટેજ હોય છે. એવું કહેતો જોઉં છું કે આઈ વોઝ અ રેડિયો જોકી, આઈ ક્લિયરલી હેવ અ ફેસ ફોર ધ રેડિયો. અમને તો વિચિત્ર રિક્વેસ્ટ. એકવાર અમે કશેક તો આઈ થિંક નાયરોબી કે કશે શો કરવા ગયેલા, તો એક કમ્યુનિટીનો શો હતો ને એ લોકોએ કીધું કે તમારે ને મનનભાઈએ ગોલ્ફ પર જોક કરવાની. મેં કીધું અમે બાપ જિંગેમ રમ્યા નહીં પણ બીજા બહુ બધા જોક્સ છે. તો કે ના ક્લાયન્ટે કીધું ગોલ્ફ પર જોક કરવાની નહીં તો શો નહીં થાય. તો તરત કઈ બી ગાળા જેવું લખવા લાગ્યા કે નાની દડી હોય પુરુષો ભાગે ને આવું જે મગજમાં આવતું હતું એ તે. પણ મેં કીધું કે આવી વિયર્ડ રિક્વેસ્ટ હતી. એક તો પેલું પ્રાઇવેટ શોમાં એવું કીધેલું કે અમારું સાઉથ ઇન્ડિયન થીમ છે, લગ્નમાં ગયેલા અમે લોકો પરફોર્મ કરવા માટે સંગીતમાં, તો કે અમારી થીમ સાઉથ ઇન્ડિયન છે તો કે તમે બધા લુંગી પહેરીને પરફોર્મ કરો. હા અને અમે ત્યાં સવારે જીન્સ પહેરીને 11 વાગે. પહોંચ્યા છે ત્યારે કે છે, મેં કહું પણ અત્યારે તો અમે આપીએ જ લુંગી પહેરીને પરફોર્મ કરો. હા અને એ કમ્પલ્શન હતું. કોમેડી ભલે તમે તમિલમાં કે પછી ભોજપુરીમાં બી કરો પણ પહેરવાનું લુંગી જ છે. એકવાર મને એવો મેસેજ આવ્યો કે થેન્ક યુ ફોર સેવિંગ માય લાઈફ, ડાયરેક્ટ એવું. તો મને ફાળ પડી કે મેં એવું તો કોનું જીવન બચાવ્યું, કારણ કે કોમેડી તો અત્યારે જોઉં ને એટલી ચાલતી બી નહીં. એટલે જ કદાચ તો એટલે પૂછ્યું વોટ ઇઝ ઇન રિગાર્ડ્સ ટુ, ને ભાઈ એલોબરેટ કર યાર, કશે કોઈ ઇનશોર્ટ વાંચી લે તો કેવું લાગે. એટલે પછી એને આખું ડિટેલમાં કીધું કે હું છે ને બહુ ડિપ્રેસ્ડ હતો અને હું સુસાઇડ કરવા જવાનો હતો અને તમારી રીલ આવી એકદમથી. તું પહેલાં કે સુસાઇડ કયા પ્રકારનું કરતો હતો જેમાં ફોન લઈને જવું પડ્યું તારે? બાથરૂમમાં બેઠેલો શું કરતો હતો? કારણ કે એ ટાઈમે કોને ફોન જોવાનું ગમે યાર, કે બે રીલ જોઈને જવું? 3 મિનિટ હા જો છેલ્લી ઈચ્છા હોય ને કે ગુજરતા પહેલા બી મોયા પરેશભાઈ, તમને લાઈફમાં સૌથી વધારે કોણ હસાવે? આ બધા અઘરા સવાલો છે યાર. એટલે મને મનનભાઈ ક્યારના એમનું નામ લેવડાય એવી રીતે ટ્રાય કરે, એક વાર નહીં મળે. ગોળ ફરી સવાલ પૂછે. એવું નથી. અલા, હું મોડરેટર છું એટલે મારે તો પ્રશ્ન લાવવાની હું આઈ એમ મોડરેટર. અરે મસ્તી કરું છું પણ યાર. તું જબરું. ભાઈ મારી બધા સવાલ એવા જ ઇન્ટેન્સ. પેલી પિક્ચર છે ને અવારે જ બેસીને જોઈ હતી હા, પેલી ટીકુ વાળી. ડિસ્ટર્બ થાય છે. ઓ માચે. તમે હોલિડે પર જાઓ, કશે ફરવા જાઓ? હા પણ એટલું બધું પણ મારી જે નાટકની ટૂર હોય છે મારા માટે બેસ્ટ હોલિડે હોય છે. અચ્છા, તમે વર્ક સાથે, કારણ કે અમે લોકો જ્યારે 4 વર્લ્ડ ટૂર પર જઈએ, અમેરિકા હોય, યુએસ હોય, કેનેડા હોય, કશે પણ હોય, તો અમેરિકા યુએસ સેમ જ હોય એનીવેઝ, તો ઓસ્ટ્રેલિયા અને બધે જઈએ તો અમે વર્ક સાથે જ્યારે લીઝર ટ્રીપ રાખીએ તો અમને સહેજ અઘરું પડતું હોય છે, કારણ થાકી કે જવાય. શોની વચ્ચે અમે 3 દિવસ અહીંયા ગ્રેટ ઓશન ડ્રાઈવ જતા રહીએ કે સોલ્ટ લેક સિટી જતા રહીએ. તો તમને એવું ફાવે આમ ટૂર વખતે? કારણ કે હા અમે લોકો યાર ઇવન ઓ માય ગોડ પિક્ચર જેના પરથી બની કિશન વર્સિસ કનૈયા એની 2012માં કેમ ટૂર કરેલી અમેરિકાની, તો અમે લોકો 55 દિવસમાં 53 સ્ટેટ્સ ફરેલા. 55 દિવસમાં 53 સ્ટેટ્સ એન્ડ વી ડ્રોવ ઓલમોસ્ટ 28,000 માઇલ્સ બાય રોડ. એટલે મને બહુ મજા આવે વેનમાં બેઠો ને, વેન મોટી હોય
ધમાલ કરતાં કરતાં જઈએ, બહુ મજા આવે. મારા માટે સૌથી રિફ્રેશિંગ અને મારા માટે થેરપી છે નાટકવાળાઓ જોડે ટૂર કરી, કારણ કે સતત તમે નાટકની ચર્ચા કરતા હો, આ કાપો, આ ઉમેરો, એટલે સતત જેને ધમાલ જેને કહેવાય ને એવું મારા માટે. અને બાકી ટાકો બેલ. હે ટાકો બેલ. જ્યાં ભૂખ લાગે ત્યાં ઊભી રાખો. અહીંયા ઓલિવ ગાર્ડનમાં જવું છે કે આમાં એ ભાઈ બધી મજા આવે. હા, એટલે જે લોકોને ખબર ના હોય ટાકો બેલ ઓલી ગાર્ડન ને ત્યાંનું અચીજા ને બધું એ. પણ બાકી આમ છે ને નોર્મલી આમ હોલિડે છે ને આમ થકવી નાખે તમને. આમ જો તમે ફેમિલી જોડે હોલિડે પર ગયો તો મેક્સિમમ 7 days. કેમ પછી 8મા દિવસે શું થાય? નહીં એટલે શું થાય કે તમે તો અહીંયા ઘરે હો ને એ જુદી વસ્તુ છે. ઘરે તમને બીજા કામ હોય, ત્યાં તો તમે અહીંયા થ્રોન ટુગેધર ક્યાંય જઈ ન શકો, ભાગી ન શકો તમે. એટલે બધાને એક પછી એક લેયર નીકળવા માંડે. પણ એટલે શું છે 7 days મેક્સિમમ. બસ ભયો થઈ ગયો. નાટકવાળાઓ જોડે એવરગ્રીન. ઘણીવાર તો એમ થાય કે સારું આ ટૂર પૂરી ન થાય તો સારું, જેન્યુઅનલી કહું છું. એટલે મને બહુ મજા આવે ને જઈને તમારે શું કરો, આખો દિવસ તમે ધમાલ કરી, સાંજે જઈને તમે શો કરશો, ક્યાંક સેટ લગાડશો, આ કરશો તે કરશો, ધમાલ યાર. રસ્તામાં તો બહુ મજા આવે. આયુષ્ય વધારે, સાચું કહું તો એ ટૂર. હા આ પહેલી વખત આવો નજરિયો અમને કોઈને આપે છે, કારણ કે અમે જ્યારે વર્લ્ડ ટૂર કરીએ તો બહુ ફટીક આવી જતો હોય છે. પણ એક વસ્તુ છે કે અમે બધા મજા બહુ કરીએ. અમે ન્યુયોર્ક જઈએ તો એક બ્રોડવે શો જોઈને આવીએ, Yeah. કે પછી અમે બીજું બધું આર્ટ ફોર્મ પણ કન્ઝ્યુમ કરીએ, જે શહેરમાં, જે રાજ્યમાં. નેશનલમાં ગયા તો કોઈ મ્યુઝિશિયનનું બેન્ડનું એકદમ લાઈવ પરફોર્મન્સ જોઈ લીધું. પણ પછી છે ને આફ્ટર અ પોઈન્ટ અમારા ચારમાં એવું છે કે એકબીજાનું થોબડું 15 દિવસ પછી છે ના ગમે. હા, પણ અમારે તો શું થાય કે પણ તમે તો સામે તમને ઓડિયન્સ બી મળે ને યાર. હા, એટલે એ કારણ કે અમારો હું ખાલી તમને શેડ્યુલ કહું, જસ્ટ સમજો જણાવવા પૂરતો તમને લાગે કે આની અંદર તમે કેવી રીતે મજા કરી શકો છો. દાખલા તરીકે તમે સવારે 7 વાગે ઉઠ્યા, હવે 7 વાગે ઉઠીને તમારે ફટાફટ બ્રેકફાસ્ટ ને બધું લઈને તમારે વેનમાં બેસવાનું છે, કારણ કે 6 કલાકની રાઈડ પછી તમારે કોઈક જગ્યાએ જવાનું છે. ત્યાં જઈને તમારે સેટ ઉતારવાનો છે. પહેલાં તો હોટલમાં ચેક ઇન કરો તમે, ત્યાં જઈને તમે નાહ્યા ધોયા, લંચ કરવાનું તો એ કરી લીધું, થિયેટર પર ગયા, થિયેટર સમજો 8:30 વાગ્યાનો શો છે, તમે સેટ બેટ લગાડો. અમારું યુનિટ જે છે બધું એ જ કરે. સેટ પણ લગાડીએ, લાઇટ પણ લગાડીએ, સાઉન્ડ પણ એ કરે, કપડાની ઇસ્ત્રી પણ એ જ કરે, બધું એ જ કરે, બધા કરે. અને પછી તમારો શો પત્યો રાત્રે 12, 12:30 પત્યો શો. એ 12:30 શો પત્યો એટલે એવું તો નથી ને બહાર નીકળ્યા એટલે હોટલ છે કે ઓનેસ્ટ પાઉંભાજી છે, ત્યાં તો તમારે અડધો કલાક દૂર જવું પડે, ત્યારે તમને કોઈ રેસ્ટોરન્ટ ના મળે. એ તમે ગયા, ત્યાં તમે રાત્રે જમ્યા અને પછી તમે હોટેલ ઉપર પાછા આવ્યા ત્યારે 3, 3:30 વાગી ગયા છે રાતના, અને પાછો 6 વાગ્યાનો વેકઅપ કોલ છે. 3, 3:30 તમે સૂઈ ગયા, 6 વાગે ઉઠ્યા, પાછા તમે વેનમાં બેઠા. આ ભમરડો ચાલ્યા કરે તમારે 50 દિવસ સુધી ચાલ્યા કરે. તમે વિચાર કરો, કોઈ બીમાર ના પડે. કારણ કે શું છે કે જેવો કર્ટન ખુલે ને એટલે સામે જે 1000 માણસ બેઠું છે ને એની એનર્જી ટ્રાન્સમિટ થાય. બિલકુલ. એ તમને જીવતા રાખે અને બહુ મજા આવે, સખત ના, મજા મને આવે. ઓનેસ્ટલી હવે વિચાર આવ્યો કે તમે પેલું ફેમિલી વાળું કેવું કીધું કે આટલા ટાઈટ સ્કેડ્યુલમાં બી પેલા 7 દિવસ બી ક્રેઝી લાગી રહ્યા છે. એટલે ધીસ ઇઝ તો ક્રેઝી. અમારું આટલું હેક્ટિક નહીં હોતું આવું ના, તો કોઈ પણ ગુજરાતી નાટકવાળા, જ્યાં સિદ્ધાર્થ જતો કે સંજય ગોરવાડે જતો, કોઈને બી પૂછો તમે, બધા આ જ કરતા હોય છે યાર. અમારો રેકોર્ડ છે 83 ડેઝમાં 46 શોઝ. હા, 83 ડેઝ, એક દિવસ રજા ને એ બી 6 કલાક ઊંઘવા મળે એવું. સૌથી હેક્ટિક તો આપણું પેલું હતું જે ફર્સ્ટ ટૂર હતી ને, 28 ડેઝમાં 21 શોઝ. હા, એ આપણી ફર્સ્ટ હતી. ત્યારે આપણે એ આઈ થિંક હેક્ટિક નહોતું, આપણી કિંમત નહોતી. એટલે બજેટ કે પેલું હોટલ વધારે, દરરોજ એ ટાકો બેલ બી મોંઘું પડતું હતું. હા, અમે લોકોએ સર ત્યારે પેલું બ્રેડના પેકેટ લાવીએ, બટર લાવીએ ને ગજવામથી કોઈનો બી ચોખ્ખો ક્રેડિટ કાર્ડ કે લાયસન્સ દેખાય ને તેનાથી બ્રેડ ચોપડીને અમે લોકો એ બી ખાધા છે. યા, તમારી પહેલી ફોરેન ટૂર કઈ હતી લાઈફની? 82-83માં નાયરોબી. 82, એટલે એ 83. નાટકની ટૂર. નાટક માટે. આપણે જન્મ્યા બી નતા લે. હા, આપણે વર્લ્ડ કપ લગભગ જીતી ગયા હતા 83 એટલે. આપણે એટલે હા. તો એમ બોલે છે કે તું પોતે રમવા ગયો. ફર્સ્ટ એક્સપિરિયન્સ કેવો હતો જ્યારે તમે બહાર ગયા ને? ફર્સ્ટ એક્સપિરિયન્સ એટલે તમે જ્યારે વાઇડ આઈડ વન્ડર યાર. તમને બહુ મજા આવે. નાઇરોબી અમે તો અમેરિકા ગયા ત્યારે કોઈ સૂતું નહોતું. 3-3, 4-4 દિવસ આટલું પ્લેનમાં ગયેલા હતા ને જેટલેગ જેવું હતું. કોઈ બધા આમ આંખો પોળીને શો તો કરવાનો જ છે, દારૂ પણ જતો હોય સતત.
કે બધા પીવાવાળા બધા પણ બહુ મજા આવેલી. એટલે કોઈ આ જોવું છે, આ જોવું છે, આ જોવું છે, આ જોવું છે, બધાએ નોંધ કરેલી હોય કે આપણે અહીંયા આવીશું, અહીંયા આવીશું, એ બધું ચાલ્યા કરતું હતું. પણ બહુ મજા આવેલી. પછી 2-3 વાર અમેરિકા જઈ આવ્યા પછી હવે ઠીક છે હવે યાર એ બધું 10,000 માઇલ ડ્રાઈવ કરે તો એનું એ જ બધું સેમનું સેમ. કોઈ એમાં યુરોપની વાત જુદી છે કે ત્યાં હિસ્ટ્રી છે, જુદું જુદું લાગે. અમેરિકામાં એનું હોય જાણે કે તમને કોઈક એવો પિત્તળ જેવો મળી ગયો પ્રમોટર બધા ભાઈ પહેલા ઘાસલેટ આવ્યું પછી પિત્તળ આવ્યું. લો ક્વોલિટી કોમોડિટીઝ બધી. ધીરે ધીરે મેટલ મોંઘી થતી જાય. બહુ સ્કેચીસ બનાવ્યા છે આ રીતે શોર્ટ ફિલ્મ જેવા સેલ્ફ અંદર જ ક્રિએટ કરીને અર્લી ડેઝમાં ડોક્યુમેન્ટરી બનાવીએ, મોક્યુમેન્ટરીઝ બનાવીએ, ટ્રેલર્સ બનાવીએ. કારણ કે હવે તો જમાનો છે યાર, હવે તો યુ કેન અર્ન આઉટ ઓફ યુટ્યુબ ઓલ્સો Yeah. બનાવીને. એટલે અમારી લવારીની ઇન્કમ ત્યાંથી જ આવે છે. કારણ કે આ તો કેવું છે કે શૂટિંગની આ બધું જે ખર્ચો થાય છે પ્રોડક્શન ને કેમેરાનો, એટલે એ બધી કમાણી અહીંયા જ સમાણી એવું. પણ બધી યુટ્યુબ પર નાખી છે એનાથી અમને થોડું ઘણું કમાવા મળતું હોય છે. પણ સર એ ઈચ્છા છે હવે કે આ મેનિફેસ્ટ હું આજે કરી રહ્યો છું પાર્લામાં. તમારું આ ટર્ફ કહેવાય પોતાનું દીનાનાથ મંગેશકરમાં તમે ઘણા બધા આ નાટક. દીનાનાથ મંગેશકર હોલ જે છે ને ત્યાં આગળ મોર બંગલો હતો. મોર બંગલો. અહીંયા મોર બહુ આવતા હતા. અચ્છા, હું આ વાત કરું છું. એ હજુ પણ છે. અરે એ મોર નથી, એ ઢેલ છે. અરે યાર. એટલે એને મોર બંગલો કહેતા હતા. અને અહીંયા પહેલવેલની સભા ભરાયેલી હતી બાળાસાહેબ ઠાકરેની 69માં. ઓ વાવ. યા અને પછી દીનાનાથ તો પછી બન્યું. રાઈટ. બટ આ તો એક મસ્ત ઇતિહાસ. હા હા અમને નથી જ ખબર. પહેલા મોર કળા કરતા હતા, હવે આપણે કરીએ છીએ. હવે મોરે કળા કરે. એટલે આજે હું મેનિફેસ્ટ કરું છું અહીંયા દીનાનાથ મંગેશકર ઓડિટોરિયમમાં કે પરેશભાઈ સાથે આપણે એક મૂવી અથવા તો એક ટૂર કરીશું. મૂવી કરો યાર. મૂવી કરીએ? અરે, સરસ મજાની હોવી જોઈએ. હા હા હા, મને એ ખબર છે કે તમે ના મેં ખાલી એડિશનલ ડાયલોગ મેઇન લખીશ ત્યારે તો તમે બી આમ કુર્તાની રાહ જોતા હશો મારા. એકચ્યુઅલી ચિરાયુએ થામા નામની જે મૂવી આવી ને હમણાં, એમાં એડિશનલ ડાયલોગ્સ લખેલા છે ચિરાયુએ. અને વોઝ સો પ્રિવિલેજ કે મને ખબર હતી કે આ જોક થોડુંક જ લખેલું, મેજોરિટી નિરેનભાઈ ને બીજા રાઇટર્સે લખેલું, પણ જે થોડા બી જોક હતા ને હું બહુ એક્સાઇટેડ હતો કે ભાઈ આ પરેશ સરના મોઢાથી બોલાવાના છે. એટલે મેં તો થિયેટરમાં એકલો મજા 3 વખત જોવા ગયેલો. ખબર હતી ક્લાઇમેક્સ તો હોય. કટ્ટુ ખબર પડી સેટ ઉપર પરેશભાઈ આ કોણે લખ્યું છે યાર સાહેબ? કોણ આ પિત્તલ ને ઘાસલેટ ભેગું લાવ્યું છે? ના આઈ ઓલવેઝ રિસ્પેક્ટ રાઇટર્સ કારણ કે એ જ જનની છે યાર. પણ સર મારે સર તમે વાળો લાયર જોક. ના વાળતો નથી. આપણા પર તો મારી જ બૈરી અકળાયેલી તો થિયેટરમાં મેં દર 2 મિનિટે હવે જે લાઈન આવશે ને તો કે કૂપ ને ગોળી ના ચાલશે હવે જોવા તો દે. બહુ અકળાયેલી એટલે. પણ હા, એટલે મેં એ જોયું છે કે તમને ટોપિક્સ બહુ ઇન્ટરેસ્ટિંગ હવે તમે, કારણ કે તમે દરેક પ્રકારની મૂવીઝ હવે કરી લીધી છે. તમે કમર્શિયલ ફિલ્મ્સથી લઈને કલ્ટ ક્લાસિક્સથી લઈને દરેક પ્રકારનું તમે ક્રિટિકલ સિનેમા પણ આર્ટ સિનેમા પણ કરેલું છે. એટલે હવે તમે બહુ ચૂઝી છો વિથ યોર સ્ક્રિપ્ટ્સ એન્ડ ટોપિક્સ. આઈ એમ વેરી શ્યોર ઓફ ઇટ. એટલે એવું કંઈક ઇન્ટરેસ્ટિંગ આપણે ટોપિક. ચૂઝી એટલે એવું ચૂઝી નહીં. ઘણીવાર શું થતું હોય કે તમારી એક ઉંમર થાય ને એટલે તમને સાલા બાપના રોલ આવે. હા. અને બાપ એટલે એ લેભાગુ બાપ હોય યાર. લેભાગુ બાપ. પણ બાપને કેરેક્ટર તો આપો તમે. બાપ પણ કંઈ કરી શકે છે પણ એ બાપ એટલે એ ભેજું ફરે અને પછી જે ના બહુ હકીકતમાં ગંધાતી સ્ક્રિપ્ટો આવતી તમે આગળ વાંચી ન શકો યાર. એટલા માટે નથી કરતા. બાકી કામ તો કરવું જોઈએ ને કોને ઘરે બેઠા રહેવું ગમે. આજ કે એટલે ગંદાતી હશે કે પેલો રાઇટર એ બગલમાં દબાઈને આવતો યાર વાંચી નહીં. ક્યાં ભાઈ ઘાસલેટ વાળી હશે ને એટલે કદાચ. કોઈએ સ્ક્રિપ્ટને આજ સુધી ગંદા તો નહીં કીધું કોઈ. ગુજરાતી ફિલ્મ્સ તમે પહેલા બહુ કરી? ના પહેલા એક જ કરી નસીબની બલિયારી નામની. હા. એ પણ વચ્ચેથી ખબર પડી કે આ પિક્ચરમાં નથી તો મને કોઈ પૂછે ને ત્યારે હવે શું નામ છે મેં કહું ભાઈ નામ નથી ઉદ્ગાર છે. હા નસીબની બલિયારી. અને પછી ડિયર ફાધર કરી.
હા પણ ડિયર ફાધરમાં મને એમ હતું કે હું ક્રાંતિ લાવી દઈશ કે જબરદસ્ત આમ હલચલ મચાવી દઈશ. પિક્ચર સારી હતી, સબ્જેક્ટ સારો હતો, પિક્ચર મારા હિસાબે ઠીક ઠીક બનેલી, પણ પછી હવે પિક્ચર ન ચાલે એટલે કોઈનો વાંક તો કાઢવો જ પડે, એટલે પછી પ્રોડ્યુસર કે ડિસ્ટ્રીબ્યુશન કે વોટ એવર, પિક્ચર અલ્ટિમેટલી ચાલી નહીં. પણ મારા હિસાબે સબ્જેક્ટ સારો હતો. હા. જે નાટક તો મેં કરેલું હતું, નાટકના મેં 350-400 શો કરેલા હતા. ઓહો. એટલે મને એમ હતું કે આ થઈ જશે. અને બીજું એમ હતું કે ભાઈ અરે આપણે 40 વર્ષ પછી ગુજરાતી થિયેટરમાં આપણે ફિલ્મમાં કરીએ છીએ એટલે લોકોના ટોળા ઉમટશે, ઘોડાપુર આવશે, લાઠીચાર્જ થશે ટિકિટો માટે. એવું તંબુરો કાંઈ થયું નહીં. પણ અલ્ટિમેટલી એક સંનિષ્ઠ પ્રયાસ હતો કે મારે કરવી છે, અને મારે હજુ પણ યાર પોતાની માતૃભાષામાં કામ કરવું કોને ન ગમે, અને મારે કરવું જ છે. એટલે મેં તો અભિષેકને પણ કહ્યું છે, જૈન અને શાહ બેવને, સૌમ્ય જોશીને પણ કહ્યું છે ભાઈ તમે જો કોઈ લખતા કહ્યું, અને મજા આવવી જોઈએ યાર. બિલકુલ. જો તમને ખબર જ્યારે પૈસા ઓછા મળવાનો હોય ત્યારે એ ફિલ્મ કરવાની મજા આવવી જોઈએ. કાં પૈસા લઈ જાઓ કે સરસ મજાનો આનંદ લઈ જાઓ. બિલકુલ. એટલે એ જોઈએ કોક તો આવશે. તમે છેલ્લી ગુજરાતી પિક્ચર કઈ જોઈ? કઈ જોઈ? હા, છેલ્લી મેં જોયેલી હેલારો, ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન. પેલારો કેવી લાગી? મજા આવેલી મને. પણ લાલો હિટ થઈ છે એ વાતનો બહુ આનંદ છે. 100-125 કરોડ કર્યા છે ને. 125 કરોડ, યસ. અને હવે હિન્દીમાં પણ રિલીઝ થઈ છે, એટલે એવું એ ખબર પડી ગઈ કે ગુજરાતીઓ પાસે પૈસા છે. અને ગુજરાતી, અરે બોસ તમે સમજો યાર, આ મુંબઈની અંદર તમારા ગુજરાતીઓ થિયેટર ચલાવે છે, ફિલ્મો ચલાવે છે, રેસ્ટોરન્ટ પર ગુજરાતીઓ જ ચલાવે છે. એ વાત ગુજરાતીઓ પાસે પૈસા. ને બીજી દુઃખની વાત એ છે કે જે થિયેટર માટે આટલું પ્રચંડ ઓડિયન્સ છે ગુજરાતીમાં, એ ફિલ્મ માટે કેમ ટ્રાન્સલેટ નથી થતું યાર. બાકી સિદ્ધાર્થના નાટક હોય, સંજય કોરડિયાના નાટક હોય, બધાના નાટક હાઉસફુલ પર હાઉસફુલ જતા હોય છે. અને દુનિયાના કોઈ પણ ખૂણામાં ક્યારે ને ક્યાંક તો ગુજરાતી નાટક ભજવાતું જ હોય છે. જેમ કે છે ને ધ સન નેવર સેટ્સ ઓન બ્રિટિશ એમ્પાયર, એવું છે ગુજરાતી નાટક ક્યાંક ને ક્યાંક તો ભજવાતું જ હોય છે યાર. બિલકુલ. તો એ ઓડિયન્સ કેમ ગુજરાતી પિક્ચર માટે ટ્રાન્સલેટ નથી થતું? આ શેના માટે ઉદાસીનતા છે ખબર નથી. અને યાર સપોર્ટ તો કરવો જ જોઈએ યાર આપણી પિક્ચરોને યાર. ના ના, હવે કરે છે, હવે કરે છે. મારા ખ્યાલથી હવે સહેજ બદલાયું છે. એ ગુજરાતી પિક્ચરો પણ નહીં અને નાટકો પણ નહીં, પણ હવે ગુજરાતી કોમેડી શો એક આવે છે લવારી કરીને. એ તો ચાલે જ છે, મેં પણ બહુ સાંભળ્યું છે. પણ આમાં બીજું શું છે કે સ્ટેટ ગવર્મેન્ટે પણ બહુ સપોર્ટ આપવો જોઈએ. થિયેટર પ્રોવાઈડ કરીને કે થિયેટર વાળો શો પ્રોવાઈડ કરીને આપવો જોઈએ યાર. બિલકુલ. એમ અને તો મેં તમે એ હાથ- પ્રયત્ન કરેલા? મેં કરેલા, તમે તો ભાઈ ઘણા બધા પ્રયત્ન કરેલા, પણ મારે કોણ જાણે કે મારામાં એ શું કહેવાય જેને જશ રેખા નથી. પણ મેં થિયેટર બાંધવાનો, દીનદયાલ ઉપાધ્યાય થિયેટરમાં મારો સિંહ ફાળો. એટલે પૈસા તો મેં ને અડવાણી જ 2 જણાએ આપેલા હતા. ગવર્મેન્ટનું થિયેટર છે, અમારું પોતાનું નથી. પણ મેં ત્યારે કહેલું, મેં કહ્યું છે ને આ થિયેટર ચલાવવા માટે છે ને તમારે કોઈ જાણકાર માણસ છે ને, નો પ્રોફિટ નો લોસ વાળી કોઈ સંસ્થા હોય ને એ કરે. આનંદીબેન તો આનંદબેન કે ના ભાઈ આપણા છે ને શું છે પરેશભાઈ, આ તો કોર્પોરેશનને આપી દેવું પડે. મેં કહું ભાઈ એના થિયેટરની જાળવણી નહીં રહે, કારણ કે અમે જોયું છે મુંબઈમાં જે થિયેટરો છે એમાં જાળવણીમાં તમે પહેલાં આવે ભાઈદાર, નહેરુ, તેજપાલ, આ બધા થિયેટરોની જાળવણી થાય છે. બિલકુલ. અને જે મેં કહેલું કોણ જાણે કે કાળવાણી 3 મહિના પછી પાછો ગયો દીનદયાલ ઉપાધ્યાયમાં જોવા માટે, તો બાથરૂમમાંથી ટાઇલ્સો નીકળી ગઈ હતી, નળ ચોરાઈ ગયા હતા, પેલા જે વિન્ડો એમાંથી ગ્લાસ નીકળી ગયા હતા, અને પડદા ઉપર બધા ડાઘા હતા, કુમકુમ. શું કરે કે અમે જ્યારે પૂજા કરીએ ને અહીંયા, એટલે પછી જે ચાંદલો ને બધું કરીએ પછી હાથ ક્યાં લૂછો ને પડદા ઉપર લૂછી નાખો. એ બધી એટલી એક ગંદકી. અને ખૂણામાં પછી આપણો જે ટ્રેડમાર્ક છે ગુટકા, હા એના બધા પેલા પડેલા હતા, એ બધી પરબો ખુલેલી હતી. હા, એ પ્રોબ્લેમેટિક તો રહ્યું છે. અમને પણ ઘણી વખત એવું થાય. પણ સુરતના ઓડિટોરિયમ બહુ સારા. સંજીવ અને તમારું આનું જુઓ રાજકોટનું, રાજકોટનું પણ. હા, હેમુગઢવી auditorium. ગુણુભાઈ જાળવણી કરે છે. સુરતનું પણ યાર, હા, એ બહુ સુરતનું તૂટ્યું ને, હવે પાછું નવું બન્યું. એ ગાંધી સ્મૃતિ. ગાંધી સ્મૃતિ. સંજીવ કુમાર અને પરફોર્મિંગ આર્ટ સેન્ટર, ઓકે, આ બે મસ્ત છે. સરસ છે બને. એટલે હવે થોડુંક સચવાઈ રહ્યું છે, અને હોપફુલી તમારી આ વાત લોકો આ તો ઘણી વાર આમાં આ વાત શું ઘણી વાર આનું એક સોલ્યુશન છે, આપણે ભીત પર કલર જ લાલ કરાવવો જોઈએ. આ લોકો કાળો માવો લઈ આવશે. માણસને શું સમજો છો તમે? ચારકોલ ફ્લેવર.
પણ હવે તમે નાટક ફરીથી ક્યારે ભજવવાના છો? નાટકો પ્લાન કરી રહ્યો છું. એટલે 2 નાટકો આમ મનમાં છે. એક તો પોપકોર્ન કરીને છે, થોડો આડો સબ્જેક્ટ છે, ઇટ્સ અબાઉટ પોર્નોગ્રાફી. પણ એ થોડો તીખો તમતમતો છે, પણ હજુ અમે એનું વિચારી રહ્યા છીએ. ઓકે. અને પછી બીજું એક નાટક ગોત્યું છે, લેટ્સ સી કેવું થાય છે. નીવડે વખાણ. ઓકે. હજુ લખાઈ રહ્યું છે. અગર પેલું પોપકોર્ન માટે કોઈ જોતું હોય તો અહીંયા છે ને એક પોપઅપ એડ્સ વાળો છે. પોર્નોગ્રાફીની વાત આવી ને એટલે મને યાદ આવ્યા ભાઈ. 2 ક્વેશ્ચન છે. તમારી પોતાની થયેલી કઈ કોન્ટ્રોવર્સી જે તમને બહુ વિચિત્ર લાગેલી, અને કોઈ એવું રૂમર જે તમે પોતાના વિશે સાંભળેલું જે તમને એવું થયું આ લોકો શું વિચારતા હોય છે? કે મારી પ્રતિભા એવી છે કે તમે એના પર કંઈ પણ ટાંગી શકો. એટલે મને કોઈ દોડે અજુકતું લાગતું નથી. સાચું ખોટું જોયું આ લાવને આવવા દે. એટલે હું ખરેખર એવી કોઈ એવી રૂમરથી વિચલિત થતો નથી, કોન્ટ્રોવર્સીથી હું હલતો નથી. જે થશે દેખા જાયગા. હું ખરેખર ડરતો નથી એવી રીતે. કોક વાર એવું થાય કે ઘરવાળા શું કર્યું તો એના લીધે હું ડિસ્ટર્બ થઈ જાઉં કદાચ. બાકી હું મારી રીતે પર્સનલી નો વે. ઘરવાળા થોડા ડિસ્ટર્બ થાય. કોક વાર થઈ યાર, એમને ખબર હું કેવો છું યાર. એટલે મારા માટે એ બી પાછું એવું નથી કે અચાનક નથી થયા. કારણ કે 7 દિવસ એ લોકો બી તો તમારી હાથે રહે છે. વેરી ગુડ. અને તમે તાજેતરમાં અમુક પોડકાસ્ટ પર ને બધે ગયા છો જ્યાં તમે બહુ ચર્ચિત અમુક કોન્ટ્રોવર્શિયલ સ્ટેટમેન્ટ્સ આપેલા જેના કારણે બહુ બધા લોકોએ બહુ બધા એનો શું કહે ચર્ચા કરેલી ન્યૂઝમાં. અને તમે ટ્વિટર પર બહુ એક્ટિવ હોવ છો મેં જોયું છે. એ તમારું જ અકાઉન્ટ છે? મારો જ એકાઉન્ટ કોઈ છે. હું લખું છું. તમે ઓપરેટ એટલે કોઈ બીજું ઓપરેટ નથી કરતું? નહીં, હું જ કરું છું. ટ્વિટર તો કોઈને અપાય નહીં. બહુ અઘરી જગ્યા છે. હજુ ઇન્સ્ટા એકવાર આપી દેવાય. તો તમે જે બધા કોમેન્ટ્સ અલગ અલગ કરતા હો છો અલગ અલગ. યા અચ્છા, ઓકે. કારણ કે શું થાય કે તમે જ્યારે ગાળ ન બોલી શકો ને ત્યારે તમારો જે કટાક્ષ નીકળે, વ્યંગ નીકળે ને એ બહુ તીખો હોય. એ બહુ તીખો હોય. પણ તમે માનો છો કે ગાળ એ ભાષાનો જ એક ભાગ છે? હા, હું માનું છું. કારણ કે એક ગાળ છે ને ઘણા બધા શબ્દો બચાવે છે. તમને મેડ ઇન ચાઇનામાં જતું કસ્ટમર. અને ગાળ હવે ઘણી વાર તમે તો સાંભળ્યું, બધા જોયું છે. બનારસમાં તો ચાલતું છે. બનારસ ક્યાં દૂર જઈએ, સુરત. સુરત. પણ એટલે ગાળ હું એમ નથી માનતો કે, અને સુરતની ગાળ છે ને ગાળ જેવી ક્યારે લાગતી નથી. એ કરતા કર્મ ક્રિયાપદની જેમ આવી જાય છે. પણ હા સર, ઓલ ધ બેસ્ટ ટુ યુ ફોર ધીઝ પ્રોજેક્ટ્સ જેના વિશે તમે ચર્ચા કરી. અને હું એવું ઈચ્છું છું અને અમે બધા એવું ઈચ્છીએ છીએ કે કોઈક દિવસ તમારી સાથે કોઈ પણ પોઝિશનમાં, ક્ષમતામાં અમે અગર કામ કરી શકીએ તમારી સાથે તો અમારું. ના કેમ નહીં યાર. મને હું એ જ કહું છું, બધા આપણે સરસ મજાની પિક્ચર કરી શકીએ. શો માટે તો શું છે કે તમારો પ્રકાર જુદો છે અને મને આ પ્રકારમાં તમે નાટક કરો તો જુદી વસ્તુ છે. નાટક પણ કરવા અમે તૈયાર છે. કઈથી હવે એમને આટલા 53 દિવસમાં કંઈક 51 શોઝ કર્યા, 3 વાગે. આપણે પહેલા 3 ના ઊંઘીશું ને અઠવાડિયા પછી તો ઉઠીશું. નહીં, એટલે હું આમેથી જ કહી દઉં, ખાલી વિઝન પૈસા હું લેવા બગાડો. એના કરતા પેલું પિક્ચર વાળું સારું. નહીં વાપરું ચેટ જીપીટી, સારું લખીશું. પણ જતા સર આજે પાર્લાની ઓડિયન્સને, લવારીની ઓડિયન્સને કંઈ કહેવા માંગશો તમે? ના ભાઈ, હું પાર્લાનો છું. અહીંયા રૂચરીને મોટો થયો છું. એટલે મારા માટે તો પાર્લા ઇઝ અ ગોલ્ડ સ્પોટ ઓફ બોમ્બે. એટલે પાર્લા જેવી કોઈ વસ્તુ નથી. પાર્લા જેવી ખરેખર તમે વિચાર કરો, પાર્લાની એનર્જી એટલી ધબકતી છે અહીંયા. એની ગિવન ટાઈમ તમને એટલી બધી એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશનો છે. આની એનર્જી એટલી યંગ છે. એની ગિવન ટાઈમ યુ સી 3,000 to 3,500 સ્ટુડન્ટ્સ. બિલકુલ. એટલે આ એનર્જી બહુ પવિત્ર છે અને યંગ છે અને ક્યુરિયસ છે આ. બિલકુલ. એટલે આની મજા. અને અહીંયા બીજું શું છે કે મરાઠીઓની વસ્તી. હવે તમે અહીંયાથી માલવીયા રોડ પર ને બધે જાઓ, તમે સવારે ત્યાં નીકળો તો ક્યાંક સિતાર વાદન ચાલતું હોય, ક્યાં આગળ સંસ્કૃતના શ્લોક બોલાતા હોય. અદ્ભુત છે આ એનર્જી. બિલકુલ.
બિલકુલ, અને એની મજા અલગ જ છે. અને આઈ એમ ગ્લેડ કે આજે તમે આવ્યા અહીંયા. એક વખત જોરદાર તાળીઓ થઈ જાય ફોર ધ લેજેન્ડરી પરેશ રાવલ. થેન્ક યુ સો મચ સર. થેન્ક યુ. થેન્ક યુ સો વેરી મચ. આ 100th એપિસોડ હતો અને 100 એપિસોડમાં જેટલા પણ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાંથી લોકો આવ્યા છે, દિગ્ગજો આવ્યા છે, એમને બિગ થેન્ક યુ ફોર મેકિંગ ધ લવારી શો અ ગ્રાન્ડ સક્સેસ. ભાઈ 1 મિલિયન સબસ્ક્રાઇબરની બહુ જ નજીક છે, તો પ્લીઝ જેટલા પણ ઓળખીતા પાડકીતા હોય બધા પાસે સબસ્ક્રાઇબ કરાવી દો. વર્ષોથી રાહ જોઈએ છે. હા, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને એક સામટા બધા 100 એપિસોડ બિંજ કરી નાખો, મેરેથોન કરી નાખો, મજા આવી જશે. એન્ડ અ બિગ એન્ડ અ હ્યુજ થેન્ક યુ ટુ એવરીવન જે લોકો અત્યાર સુધી અમારા લવારીની સફરમાં અમારી સાથે જોડાયા છે. અમારી આખી ક્રૂ, આખી ટીમ, બધાને દિલથી થેન્ક યુ સો મચ.